હેલો એવરીવન, વેલકમ ટુ માય ચેનલ. આજે હું બનાવવા જઈ રહી છું પાલકની દાળ. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, લેટ્સ સ્ટાર્ટ ઇટ. 1 કપ મગની દાળ લેશું અને અડધો કપ અડદની દાળ. બંને મિક્સ કરી બરાબર વોશ કરી દેવાની. આ દાળ મેં બરાબર વોશ કરી લીધી છે. બારીક સમારેલી પાલક થોડી વાર પાણીમાં પલાળી રાખો એટલે એકદમ ચોખ્ખી થઈ જાય. પછી એ પાલકને ડાયરેક્ટ કુકરમાં આપણે બાફવામાં દાળ ભેગી એડ કરી દઈશું. પછી એમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દો. થોડી હળદર એડ કરી દો અને થોડું મીઠું. બાકી જરૂર પ્રમાણે પછી એડ કરીશું. મીડિયમ ફ્લેમ પર 10 મિનિટ સુધી રહેવા દઈશું. એક ડુંગળી સમારી લીધી છે નાની, એક ટમેટું લઈ લીધું છે, થોડા ધાણા ઉપરથી ગાર્નિશિંગ માટે અને 1 ચમચી આદુ લસણની પેસ્ટ લઈ લીધી છે. હવે આપણે દાળ વઘારીશું. થોડી રાઈ એડ કરી છે. ફ્લેમ એકદમ હાઈ રાખશું. તેલ એકદમ ગરમ થાય પછી એમાં આપણે જીરું, હિંગ, આદુ લસણની પેસ્ટ, ડુંગળી બધું એડ કરતા જઈશું. તમે જોઈ રહ્યા છો તેલ એકદમ ગરમ થઈ ગયું છે, રાઈ ફૂટવા લાગી છે. જીરું એડ કરી દીધું, થોડી હિંગ એડ કરી છે. હવે આદુ લસણની પેસ્ટ એડ કરી દઉં છું બધી જ. હવે ફ્લેમને થોડી મીડિયમ કરી દઈશું, લો કરી દઈશું. હવે ઓનિયન એડ કરી દઈશું. બરાબર હલાવતા રહેશું. એકદમ ડુંગળીને ચડવા નથી દેવી આપણે. હવે એમાં દાળ એડ કરી દઈશું. મીઠું આપણે દાળ બાફી ત્યારે નાખ્યું હતું એટલે જરૂર પ્રમાણે થોડું જ મીઠું એડ કરીશું. મીઠું ઉમેરીશું. લાલ મસાલો ટેસ્ટ મુજબ, ધાણા જીરું અને હળદર આપણે બાફી ત્યારે નાખી હતી એટલે હળદર હવે નહીં નાખો. બરાબર મિક્સ કરી દઈશું અને 5 મિનિટ સુધી ધીમા તાપે ઉકળવા દઈશું. હવે આમાં ટમેટા એડ કરી દઈશું. તમને જો મારી જેમ ખાટું પસંદ હોય તો થોડું લીંબુ પણ નાખી શકો. બસ હવે આને 2 મિનિટ આપણે આમને ચડવા દઈશું. લાસ્ટમાં 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું એટલે ટેસ્ટ સારો આવે. અને ગાર્નિશિંગ માટે થોડા ધાણા નાખી દઈશું. રેડી છે પાલકની દાળ.